નમસ્કાર મિત્રો, આયુર્વેદા ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઠંડીની સિઝનમાં શરદી અને ખાંસી હોવું એ એક સામાન્ય બાબત છે, પરંતુ અમુક લોકોને વાતાવરણ બદલવાની સાથે આ સમસ્યા થાય છે. આમ તો લોકો શરદી અને ખાંસીને ગંભીરતાથી લેતા નથી, જેના કારણે આગળ જઈને બીજી અન્ય સમસ્યાઓ પણ થાય છે. તેમાંથી જ એક છે કફ બનવાની સમસ્યા. મિત્રો, કફ એક પ્રકારનો જાડો અને ચીકણો પદાર્થ છે, જેનાથી ગળું અથવા છાતી આપણને જામ થઈ ગયેલું જણાય છે. કફના કારણે બેક્ટેરિયાનો વધારો થઈ શકે છે, જેનાથી શ્વસન તંત્ર પણ પ્રભાવિત થાય છે અને તેની સાથે બીજા જોડાયેલા અંગોને પણ તકલીફ થાય છે. જો તમે કફના વધવાને સામાન્ય સમજો છો તો એ તમારી ભૂલ છે, કારણ કે કફના વધવાથી તમારા ફેફસા અને બીજા અંગોને પણ નુકસાન થઈ શકે છે. તો ચાલો મિત્રો, આજે આપણે આયુર્વેદા ગુજરાતીમાં કફ દૂર કરવા માટેના અસરકારક ઘરેલું અને સરળ આયુર્વેદિક ઉપચારો વિશે વાત કરીશું. મિત્રો, પ્રથમ ઉપાયમાં આપણને જોઈશે તુલસી, આદુ અને મધ. દોસ્તો, આપણે તુલસી, આદુ અને મધના આયુર્વેદિક ગુણો વિશે જાણીએ છીએ. જેમ કે તુલસી અને આદુ કુદરતી એન્ટીબેક્ટેરિયલ તરીકે ઉપયોગી છે, જ્યારે મધનો ઉપયોગ અનેક બીમારીઓમાં આપણે અવારનવાર કરતા હોઈએ છીએ. તો મિત્રો, આમાં સૌપ્રથમ આપણે તુલસીના પાન લઈ તેને સારી રીતે સાફ કરી તેનો 3 ગ્રામ જેટલો રસ નીકાળીશું. પછી આદુ લઈ તેને સાફ કરી તેના ઝીણા કટકા કરીને મિક્સચરમાં તેનો 3 ગ્રામ જેટલો રસ નીકાળીશું. હવે 3 ગ્રામ તુલસીનો રસ અને 3 ગ્રામ આદુનો રસ બંને મિક્સ કરવાનો રહેશે. પછી આ મિશ્રણમાં 1 ચમચી મધ ઉમેરવાનું રહેશે. પછી આ મિશ્રણને સારી રીતે મિક્સ કરવાનું રહેશે. મિત્રો, આ જે મિશ્રણ તૈયાર થયું છે તે આપણે સવારે ઉઠ્યા પછી અને સૂતા પહેલાં 3 દિવસ સુધી રેગ્યુલર લેવાનું રહેશે અને તમે જોશો કે આ 3 દિવસમાં તમારો જે કફ છે બધો નીકળી જશે અને તમારા ફેફસા પણ તંદુરસ્ત બની જશે. મિત્રો, બીજા ઉપાયમાં આપણને જોઈશે દૂધ, હળદર, મીઠું અને ગોળ. સૌપ્રથમ 1 ગ્લાસ જેટલું દૂધ લઈ તેમાં હળદર, મીઠું અને ગોળ નાખી તેને ગરમ કરો. હવે આ દૂધને ત્યાં સુધી ગરમ કરો કે જ્યાં સુધી હળદર અને ગોળ દૂધમાં ભળી ના જાય. પછી આ ગરમ દૂધને ગાળી લઈ રાત્રે સૂતા પહેલાં પીવાનું રહેશે અને આવું 3 દિવસ રેગ્યુલર કરવાથી તમારો બધો કફ છૂટો પડી જશે અને તમને ઉધરસમાં પણ રાહત થશે. તો મિત્રો, તમને અમારા આ આયુર્વેદિક ઉપચારો કેવા લાગ્યા તેનો પ્રતિસાદ અમને કમેન્ટ્સમાં જણાવો અને તમારા રિલેટિવ સાથે પણ આ વિડીયો શેર કરો, જેથી એમને પણ આનો લાભ થાય. ધન્યવાદ.